જો વિદ્યાર્થી મિત્રો મજામાં. હવે આપણે સ્ટાર્ટ કરવો છે નેક્સ્ટ ટોપિક, સમયનું માપન. તો સમયનું માપન જે છે એ માત્ર અને માત્ર ફિઝિક્સમાં જ આવે છે એવું નથી. રોજબરોજના જીવનમાં આપણે સમયનું માપન કરતા જ હોઈએ છીએ. તો રોજબરોજના જીવનમાં સમયનું માપન કરવા માટે જે ઉપકરણ વપરાય છે એ કેવું છે? ઘડિયાળ. બહુ સિમ્પલ વસ્તુ છે, બધાને આ બાબતના ખ્યાલ જ છે. તો આપણને એમ થાય સર ફિઝિક્સમાં નવું શું છે? ઓકે, નવું શું છે? તો કે સમય જે છે એના માટે પરમાણ્વિક માનક એટલે કે એટોમિક સ્ટાન્ડર્ડ શું છે ને એ જાણવું છે. હવે તમે પહેલા એમ કહેશો કે સર આ પરમાણ્વિક માનક શબ્દનો મતલબ શું થાય? બરાબર? પરમાણ્વિક એટલે કે પરમાણુ લેવલનું અને માનક એટલે કે સ્ટાન્ડર્ડ. બરાબર? હવે ઇન્ડિયાની અંદર તમે કોઈ પણ જગ્યાએ જાશો એટલે દરેકે દરેક માપ હોય, પછી એ 1 મીટર હોય, 1 કિલોગ્રામ હોય, બરાબર? એના માટે જે છે એ કેટલાક સ્ટાન્ડર્ડ નક્કી થયેલા છે. ઓકે, એને જે છે ને એ આપણે ગુજરાતની અંદર દરેક સિટીમાં એક માનક બ્યુરો હોય છે. માનક બ્યુરો. માનક બ્યુરો એટલે શું? તો કે તમે જો કોઈ માનો કે તોલમાપની દુકાન શરૂ કરો છો કે તમે એવો કોઈ ધંધો ચાલુ કરો છો કે જેની અંદર ક્યાંક ને ક્યાંક માપણી આવતી હોય, પછી એ સમયના બેઝ ઉપર હોય, એ તમે કોઈ વસ્તુ જે છે એ જોખી અને લોકોને વેચતા હોય, તમે કોઈ દૂધનો વેપાર કરતા હોય, બરાબર? તો જ્યાં જ્યાં સ્ટાન્ડર્ડ આવે છે, જ્યાં જે વસ્તુ માપવાની છે, તો એને એના માટે તમારે આપણી ઇન્ડિયન ગવર્નમેન્ટ પાસેથી પરમિશન લેવી પડે છે કે મારી પાસે જે તોલમાપ માટેના સાધનો છે એ 100% પ્રોપર છે. તો એને શું કહેવાય મિત્રો? માનક કહેવાય. બરાબર? અને જ્યાંથી એ પરમિશન મળે છે એ માનક બ્યુરો. તો આપણા ભારતની અંદર જે છે એ ભારત સરકારની એક આખી શાખા છે. જે એક શાખા મહેસૂલની હોય, એક શાખા આરોગ્યની હોય, એક શાખા જે છે એ કરવેરાની હોય, એક શાખા જે છે રોડ રસ્તાની હોય, બાંધકામની હોય. એવી જ રીતે ભારત સરકારની એક શાખા છે માનક બ્યુરો. સમજાય? માનક એટલે કે સ્ટાન્ડર્ડ. તો હવે ભારતની અંદર સરસ મજાનો વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે થોડો થોડો તમને વરસાદનો અવાજ આવશે. એનીવેઝ, ભારતની અંદર વરસાદનો અવાજ કરતા આપણો અવાજ તેજ છે. ભારતની અંદર જે સમયનું માપન છે એ કોના આધારે કરવામાં આવે છે? ભારતની અંદર જે સમયનું માપન છે, આપણે જે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ કહીએ છીએ, એ સીઝિયમ 133 નામનું જે પદાર્થ છે એના જે દોલન થાય છે ને એ દોલનના આધારે માપવામાં આવે છે. અને આપણે સીઝિયમ 133 ના આવર્ત દોલનો માપવાના છે. કારણ કે હું એમ કહું કે ભાઈ 1 સેકન્ડ, તો 1 સેકન્ડ એટલે કેટલો સમય? 1 second is equal to how much time? દાખલા તરીકે કોઈ એક પરમાણુ છે એનું એક દોલન થાય એને 1 સેકન્ડ કહેવાનું, બે દોલન થાય એને 1 સેકન્ડ કહેવાનું. 1 સેકન્ડ એટલે કેટલો સમય? તો મિત્રો આ જે સીઝિયમ 133 છે એના 9 અબજ 19 કરોડ 26 લાખ 31,770 દોલન જ્યારે પૂરા થાય ને ત્યારે એને 1 સેકન્ડ કહેવાય. બરાબર? તો એ દોલનનો જે સમય છે આ સમયને આપણે શું કહેશું? 1 સેકન્ડ તરીકે ઓળખશું. સમજાય? હવે તમે વિચારો કે સીઝિયમ કેટલું ઝડપથી જે છે દોલન કરતું હશે. ટૂંકમાં સીઝિયમના 9 અબજ 19 કરોડ 26 લાખ 31,770 દોલન જ્યારે પૂરા થાય છે એને આપણે કહીએ છીએ 1 સેકન્ડ. તો આ આપણા માટે શું થઈ ગયું? સ્ટાન્ડર્ડ થઈ ગયું. બરાબર? તો આટલા દોલન પૂરા થાય એને આપણે 1 સેકન્ડના નામે ઓળખીએ છીએ. બરાબર? તો આ જે છે એ થઈ ગઈ તમારી એટોમિક ક્લોક જેને આપણે કહીએ છીએ. બરાબર? તો એટોમિક ક્લોકની અંદર જે તમે સમય માપો છો એ એટોમિક ક્લોકની અંદર આ રીતે સમય માપવાના છે કે સીઝિયમ 133 છે એના 9 અબજ 19 કરોડ 26 લાખ 31,770 દોલન પૂરા થાય ત્યારે એને શું કહેશું? આપણે 1 સેકન્ડ કહેશું. રાઈટ? હવે એટોમિક ક્લોક પછી જો કોઈ વાત કરવી હોય તો એ વાત આવે આપણી સાદી કાંડા ઘડિયાળની. બરાબર? તો મિત્રો કાંડા ઘડિયાળ છે એમાં એક તો સમયનું માપન જે છે એ ચક્રોના આધારે થતું હોય છે.
તમે જોજો અંદર નાના નાના ચક્રો મૂકેલા હોય, બરાબર? એ 1 સેકન્ડના આધારે જે છે એ એક એક વખત ફરતું જાય છે. તો કાંડા ઘડિયાળનો સમયનું માપન એક તો ચક્રના આધારે થાય અને બીજું ક્વાર્ટઝ ક્રિસ્ટલ અમુકમાં મૂકેલા હોય. તમે જોજો કેટલાક ઘડિયાળ જે છે ને એમાં જે આપણે 6 વાગે છે એ 6 ની ઉપર ક્વાર્ટઝ લખેલું હોય અથવા ક્યારેક 12 ની નીચે ક્વાર્ટઝ લખેલું હોય છે. તો ક્વાર્ટઝ છે એ ક્રિસ્ટલ છે, મતલબ કે આ ઘડિયાળમાં જે સમયનું માપન છે એ ક્વાર્ટઝ ક્રિસ્ટલના આધારે કરવામાં આવે છે. તો કાંડા ઘડિયાળ જે છે એ બે રીતે નિયંત્રિત થશે. અમુક જે છે એ કેવી હશે? ચક્રવાળી હશે કે જેમાં ચક્ર ગોળ ગોળ ફરતું જાય. જો ચક્રવાળી નહીં હોય તો ક્વાર્ટઝ વાળી હશે. તો ક્વાર્ટઝ ક્રિસ્ટલ જે છે એ દોલન કરશે અને ક્વાર્ટઝ ક્રિસ્ટલ દોલન કરશે એના આધારે તમે સમયનું માપન કરશો. રાઈટ? તો હવે કાંડા ઘડિયાળની વાત પૂરી થયા પછી આપણે બેઝિકલી આવીએ સીઝિયમ એટોમિક ઘડિયાળ ઉપર, કારણ કે આપણા ભારતનો જે પ્રમાણભૂત સમય છે જેને આપણે આઈએસટી કહીએ છીએ, ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ. તો ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ આઈએસટી જે છે એ આપણે સીઝિયમ એટોમિક ક્લોક દ્વારા માપીએ છીએ, કારણ કે એની ચોકસાઈ જે છે ને એ ખૂબ જ વધારે હોય છે, એ બહુ પ્રિસાઇઝ હોય છે, બહુ એક્યુરેટ હોય છે. બરાબર? તો આપણે શું કરીએ છીએ? સીઝિયમ 133 છે એને નવી દિલ્હી ખાતે આપણી જે રાષ્ટ્રીય ભૌતિક પ્રયોગશાળા આવેલી છે, નેશનલ ફિઝિકલ લેબોરેટરી, બરાબર? એ નેશનલ ફિઝિકલ લેબોરેટરી નું જે બિલ્ડિંગ છે, આ સરસ મજાનું બિલ્ડિંગ તમારા માટે દર્શાવેલું છે અને 00 કિલોમીટર એટલે કે ન્યૂ દિલ્હી, બરાબર? તો ન્યૂ દિલ્હીમાં જે આપણું એનપીએલ નું બિલ્ડિંગ છે, એ એનપીએલ ના બિલ્ડિંગમાં આપણે આ સીઝિયમ એટોમિક ક્લોક રાખેલી છે અને ત્યાંથી આપણે ભારતનો પ્રમાણભૂત સમય નક્કી કરીએ છીએ, ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ. બરાબર? તો આ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ. બીજું, આ સીઝિયમ એટોમિક ક્લોક એટલી બધી વ્યવસ્થિત કામ કરે છે કે એમાં સમય માપનની અનિશ્ચિતતા પ્લસ ઓર માઈનસ, જોજો, પ્લસ ઓર માઈનસ 1 * 10⁻⁻13 છે. મતલબ શું? દાખલા તરીકે તમે 10 ની 13 ઘાત જેટલા અવલોકન કરો, એક અવલોકન, બે અવલોકન, 3 4 5 6 7 8 9 10, 10 અવલોકન એટલે 10 ની 1 ઘાત, 100 અવલોકન એટલે 10 ની 2 ઘાત, 1000 અવલોકન એટલે 10 ની 3 ઘાત, 10000 અવલોકન એટલે 10 ની 4 ઘાત, 1 લાખ અવલોકન એટલે 10 ની 5 ઘાત. એવા તમે 10 ની 13 ઘાત જેટલા અવલોકન કરશો એમાં એક જ ભાગ ખોટો પડે. 10 ની 13 ઘાત ભાગમાં એક ભાગમાં ત્રુટિ ખાલી રહે એટલે બહુ જ ઓછી ત્રુટિ કહેવાય. આ છે ને સપોઝ 1 2 3 4 5 6 7 8 9 10, આ 10 ની 10 ઘાત થઈ, બરાબર? તો હજી તો હું 10 ની 13 ઘાત કહું છું, ખરબોની વાત છે. કેટલા ભાગમાં ખાલી એક જ ભાગમાં ત્રુટિ આવે. કેટલા બધા અવલોકન તમે લ્યો તો એક અવલોકનની અંદર ત્રુટિ આવે, સહેજ વધારે અથવા સહેજ ઓછી, ધેટ ઇઝ નથિંગ, એ કંઈ ના કહેવાય. બરાબર? એટલે આના માપનની અનિશ્ચિતતા જે છે એ ખૂબ જ સારું કહેવાય, +or -1 * 10⁻⁻13. માનો કે તમારા માપનની અનિશ્ચિતતા 50% છે, મતલબ તમે બે માપન કરો એમાંથી એક માપન સાચું હોય, એક માપન ખોટું હોય, એને 50%. તમારા માપન જે છે, બરાબર, ત્રણ માપન કરો એમાંથી એક સાચું અને એક ખોટું, સોરી, એક સાચું અને બે ખોટા, તો તમે જે છે ખાલી 33% સાચું માપન કરો છો એવું કહેવાય. એવી જ રીતે આ ઘડિયાળ 10 ની 13 ઘાત માપનમાંથી ખાલી એક માપન ખોટું કરે છે. અને જો આ માપનને આગળ ધપાવીએ એક વર્ષના ટર્મ્સમાં, તો એક વર્ષની અંદર આ ઘડિયાળ માત્ર અને માત્ર +or -3 માઇક્રોસેકન્ડ, +or -3 માઇક્રોસેકન્ડ જેટલી જે છે એ શું થશે? આગળ પાછળ થાય. એટલે શું થાય ખબર છે? +or -3 માઇક્રોસેકન્ડ. તો 10 વર્ષે 30 માઇક્રોસેકન્ડ અને 20 વર્ષે 60 માઇક્રોસેકન્ડ જેટલી પાછળ થાય. સમજાય? તો આ માઇક્રોસેકન્ડમાં ફેરફારો છે, મતલબ મારું તમારું જિંદગી પૂરી થઈ જાય. આપણે ધારી લઈએ કે હું તમે બે 100 વર્ષ જીવવાના છીએ, તો આ ઘડિયાળ જે છે એક વર્ષમાં 3 માઇક્રોસેકન્ડની ક્ષતિ બતાવે. તો 10 વર્ષની અંદર 30 માઇક્રોસેકન્ડ અને 100 વર્ષની અંદર ખાલી 300 માઇક્રોસેકન્ડ. 300 માઇક્રોસેકન્ડ એટલે મિત્રો 0.3 મિલીસેકન્ડ થઈ. બરાબર? તો
ટૂંકમાં 1 સેકન્ડનો પણ હજારમો કે એનાથી નાનો ભાગ એટલી ઓછી અનિશ્ચિતતા 100 વર્ષની અંદર બતાવે છે. એટલા માટે ભારત જે છે એના સ્ટાન્ડર્ડ ટાઈમ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ જે છે એ સીઝિયમ એટોમિક ક્લોક ઉપરથી નક્કી કરવામાં આવે છે. બરાબર. એ સિવાય આપણી ટેક્સ્ટ બુકમાં તમને ઘણા બધા પોસ્ટર જોવા મળશે. એમાં લંબાઈના અલગ અલગ માપ છે, એની અંદર દળના અલગ અલગ માપ છે અને એની અંદર સમયના અલગ અલગ માપન છે. બરાબર. એ માપન તમે જોશો એટલે એમાં 10 ની 41 ઘાત જેવા તમને ગુણોત્તરો આપેલા હશે. સૌથી મોટું અને સૌથી નાનું આ બે ગુણોત્તર તમે લેશો એટલે તમને જે છે એ જે દળ હોય કે પછી લંબાઈ હોય કે પછી સમય હોય એનો ગુણોત્તર લેશો તો 10 ની 41 ઘાત જેવા તમને મૂલ્યો મળે છે. એમાંથી કોઈ મૂલ્ય તમારે યાદ રાખવાના નથી. કોષ્ટકો તમને આપેલા છે. અંદાજિત કહું તો પેજ નંબર 23 ઉપર છે, પેજ નંબર 22 ઉપર છે. બરાબર. એની આગળના પેજીસમાં પણ છે. તો એ બધી જગ્યાએ જે તમને કોષ્ટક આપેલા છે એ બધા કોષ્ટકમાં મહત્તમ મૂલ્ય અને ન્યૂનતમ મૂલ્યનો ગુણોત્તર લેશો એટલે 10 ની 41 ઘાત જેટલો થાય છે. જે તમારે યાદ રાખવાની જરૂર નથી, જસ્ટ ઇન્ફોર્મેશન પૂરતું છે. તો આ રીતે આપણે ભારતમાં સમયનું માપન કરીએ છીએ. તમારા માટે જાણવા જેવી વસ્તુ સિમ્પલી શું છે તો કે મેઈન આપણા માટે છે પરમાણ્વિક માનક એટલે કે એટોમિક સ્ટાન્ડર્ડ. એટોમિક સ્ટાન્ડર્ડ જે છે એમાં આપણે વાપરીએ છીએ સીઝિયમ 133 નામની ધાતુ. બરાબર. અને સીઝિયમ 133 ના કેટલા દોલનો 9,24,24,31,770 દોલન પૂરા થાય એને આપણે 1 સેકન્ડ કહીએ છીએ. સામાન્ય ઘડિયાળ છે એ ચક્ર આધારિત હશે અથવા જે છે એ ક્વાર્ટઝ આધારિત હશે. સીઝિયમ માંથી જે ઘડિયાળ બનાવો છો એને કહેવાય સીઝિયમ એટોમિક ક્લોક. એની ચોકસાઈ ખૂબ ઊંચી હોય છે અને એને આપણે રાખેલી છે ક્યાં ન્યૂ દિલ્હીમાં NPL જે લેબોરેટરી છે આપણી એના બિલ્ડિંગ ની અંદર આપણે એને રાખેલી છે. આપણો ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ ભારતનો પ્રમાણભૂત સમય જે છે એ આ એટોમિક ક્લોક ઉપરથી નક્કી કરવામાં આવે છે. એની અનિશ્ચિતતા ખૂબ ઓછી છે +or -1 * 10⁻13. બરાબર. અને એક વર્ષમાં માત્ર ને માત્ર +or -3 માઇક્રોસેકન્ડ જેટલું આગળ પાછળ થાય છે. એ શૂન્ય બરાબર જ કહેવાય. બરાબર. તો તમે લોકો વિડિયો પોઝ કરી અને આનો જે છે એક સ્નેપશોટ લઈ અને તમારી નોટબુક ની અંદર આને આખું ઉતારી લો. બાકી બધી વસ્તુ યાદ રાખવાની જરૂર નથી. અહીંયા જેટલો ડેટા જરૂરી હતો એ મેં તમને આપી દીધો છે. બરાબર. થેન્ક યુ.